દાખલો 17 ધારો કે 0.1 m CH3 COOH એસિડના દ્રાવણમાં 0.1 m CH3 COONA ઉમેરવામાં આવે તો તેના pHમાં શું ફેર પડશે? CH3 COOH માટે pKa = 4.74. ઉકેલ. પ્રથમ સમાન આયન CH3 COO- ની ગેરહાજરીમાં નિર્બળ એસિડ માટે H3O+ = √Ka.C. pKa = 4.74 માટે -log Ka = 4.74 માટે log Ka = -4.74 5 plus 0.26 = 1.8 into 10 raised to -5 માટે H3O+ = √Ka.C0 =1.8 into 10 raised to -5 into 10 raised to -1 =1.8 into 10 raised to -6 1.3416 into 10 raised to -3 માટે pH = -log 10 into H3O+ -log 10 into 1.3416 into 10 raised to -3 2.87. હવે 0.1 m CH3 COONA ઉમેરવામાં આવે તો Ka H3O+ into AC minus upon HAC. Ka H3O+ into 0.1 upon 0.1. સમીકરણ 36. AC minus CH3 COONA માંથી મળતો AC minus અને HAC ના વિયોજનથી મળતો AC minus આયન થાય, પરંતુ HAC ના વિયોજનથી મળતા AC minus ની સાંદ્રતા 0.1 m. CH3 COONA માંથી મળતા AC minus 0.1 m સરખામણીમાં અવગણી શકાય. તેથી AC minus = 0.1 m લઈ શકાય. માટે H3O+ = 1.8 into 10 raised to -5 માટે -log 10 into H3O+ = pH -log 10 into 1.8 into 10 raised to -5 4.81. આથી સાબિત થાય છે કે સમાન આયનની અસરને લીધે એસિડનું વિયોજન ઘટે છે, એટલે કે H3O+ ઘટે છે, માટે pH વધે છે.